લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ઉપરથી એકદમ ક્રિસ્પી અને પ્રેસ કરતા ભૂક્કો થઈ જાય ને તેવી અને અનેક પડવાળી આ છે ફરસી પૂરી. સાંભળી અને નવાઈ લાગીને પણ સાતમ આઠમના તહેવારમાં કે રેગ્યુલર નાસ્તામાં એક સરખી ગોળ ફરસી પૂરી ખાઈ અને થાકી ગયા હો ને તો નવા પડવાળા શેપમાં અને બાળકોને ભાવે તેવા સ્વાદમાં વળી વડીલો જ આવી શકે ને તેવી સોફ્ટ ફરસી પૂરી આજે આપણે બનાવશું. ફરસી પૂરી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક વાસણમાં 1 કપ ઘઉંનો લોટ લઈશું. જે આપણે રોજ રોટલી બનાવવામાં વાપરીએ છીએ ને તે જ વાપરવાનો. અહીં ઘઉંના લોટના બદલે મેંદો પણ વાપરી શકાય છે અને મેંદો અને ઘઉંનો લોટ અડધો અડધો પણ લઈ શકાય છે. ત્યાર પછી અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, થોડી સમારેલી કોથમીર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 2 ટેબલસ્પૂન જેટલું તેલ આ લોટ બાંધવામાં ઉમેરવાનું છે. હવે લોટમાં બધું મિક્સ કરી દઈશું. અહીં બધું મિક્સ કરતા જુઓ લોટની મુઠ્ઠી વડે ને તેટલું તેલ ઉમેર્યું છે અને આ ફરસી પૂરી બનાવવા માટે આટલું જ તેલ ઉમેરવાનું છે. અડધા કપ જેટલું હવે પાણી લઈ અને ધીમે ધીમે કરતાં ઉમેરતા જવાનું છે. અહીં આપણે આ લોટ છે ને તે એકદમ કઠણ રાખવાનો જેથી ફરસી પૂરી છે ને તે એકદમ ક્રિસ્પી બને. ધીમે ધીમે કરી અને લોટ બંધાઈ ગયો છે તો હવે આ બાંધેલા લોટને કૂણવા માટે 8 થી 10 મિનિટ માટે રાખી દઈએ. લોટ કૂણવાય છે ને એ દરમિયાન આપણે એક સ્લરી બનાવી લઈએ. તો સ્લરી બનાવવા માટે 1/8 કપ જેટલું ઓગાળેલું ઘી છે ને લઈશું. તેમાં 1 ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરી દેવાનો અને ત્યારબાદ બરાબર મિક્સ કરી લઈશું જેથી ક્યાંય પણ લમ્સ ન રહી જાય અને એકદમ સ્મૂથ સ્લરી બની જાય. અહીં સ્મૂથ સ્લરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે બીજી સાઈડ લોટ પણ કૂણવાઈ ગયો છે તો ઢાંકણ ખોલી અને આ લોટને સહેજ એવું મસળી લઈશું. ત્યાર પછી આ લોટને પાટલી ઉપર લઈ લેવાનો અને એક સરખો મસળી અને એક સરખી સાઈઝનો રોલ બનાવી લેવાનો. હવે આ રોલના 4 ટુકડા થાય ને એ રીતે 3 કટ લગાવી લઈશું. એક સરખા 4 લુવામાંથી હવે 2 લુવાનો પહેલાં ઉપયોગ કરવાનો છે માટે 2 લુવા સાઈડમાં રાખી દઈએ. લીધેલા 2 લુવામાંથી એક લુવાને ગોળ વાળી અને પાટલી ઉપર લઈ અને વણી લેવાનો છે. અહીં આપણે આ લોટ કઠણ જ છે માટે કોરા લોટના ઉપયોગ કર્યા વગર જ તેમાંથી રોટલી વણશું અને લોટ કઠણ છે ને એટલે વણાઈ પણ જશે. જુઓ એકદમ પતલી અને મોટી રોટલી વણાઈ ગઈ છે. નીચે હાથ દેખાય ને એવી ટ્રાન્સપરન્ટ પતલી વણાઈ છે. હવે આ રોટલી વણાઈ ગઈ છે તો તેને સાઈડમાં રાખી લઈએ અને તે જ સાઈઝની બીજા લુવામાંથી બીજી રોટલી બનાવી અને તૈયાર કરી લેવાની છે. ટોટલ 2 રોટલી વણાઈ ગઈ છે. તો પાટલી પર રહેલી રોટલી ઉપર હવે આપણે બનાવેલી ચોખા અને ઘીની સ્લરી છે ને તે આ રીતે ફેલાવી અને એક સરખી લગાવી લેવાની છે. જેટલી સરસ આ સ્લરી આ રોટલી ઉપર લાગશે ને એટલા જ પૂરીના એકદમ ફરસા પડ બનશે. એકદમ સરસ સ્લરી લગાવાઈ ગયા પછી હવે બનાવેલી બીજી રોટલી છે ને તે આ પહેલી રોટલી ઉપર ગોઠવી દેવાની છે. સહેજ એવી પ્રેસ પણ કરી દઈશું. ત્યાર પછી આ બીજી રોટલીની ઉપર પણ બનાવેલી ઘી અને ચોખાના લોટની સ્લરી આ રીતે લગાવી લેવાની છે. એક સરખી ફેલાવાઈ ગયા પછી જુઓ હવે બંને રોટલીના પડ ઉપર આ સ્લરી લગાવાઈ ગઈ છે. તો હવે ચપ્પુ વડે આ રીતે 1 ઇંચનું અંતર રહે ને તે રીતે લાંબા કટ લગાવી લેવાના છે. અહીં આ અંતર વધારે પણ રાખી શકાય છે અને પૂરી તમારે પહોળી કરવી હોય તો તે રીતે ઓછા પણ રાખી શકાય છે. આખી રોટલીમાં કટ થઈ ગયા પછી હવે જે એક પટ્ટી બની છે તે એક પટ્ટી આ રીતે ઉચકાવશું અને ઓવલ શેપમાં તેને ફોલ્ડ કરવાની છે. એક પટ્ટી આખી જુઓ ફોલ્ડ બની અને આ રીતનો રોલ તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે બાકીની પટ્ટીઓનો પણ રોલ બનાવી અને તૈયાર કરી લઈશું. બધા રોલ તૈયાર થઈ ગયા છે તો હવે તેમાંથી એક રોલ લઈ અને વેલણ વડે સહેજ એવું પ્રેસ કરી અને થોડું એવું વણી અને પોળી કરી લેવાની છે જેથી ફરસી પૂરી તળાતા તેના પડ છે ને તે એકદમ પતલા અને ક્રિસ્પી બને. ધીમે ધીમે કરી અને આ જ રીતે બધા રોલના એક સરખા વેલણ લગાવી અને સહેજ ફ્લેટ કરી લઈશું. બધા રોલ ઉપર વેલણ લગાવાઈ જાય એ દરમિયાન બીજી સાઈડ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર તેલ પણ તળવા માટે રાખી દીધું છે. તો લો ફ્લેમ પર ગરમ થયેલા આ તેલમાં ધીમે ધીમે કરી અને 4 થી 5 આ રોલ છે ને તે તળવા માટે ઉમેરી દેવાના છે. આ રોલ જાડા છે એટલે તુરંત તળાઈને ઉપર નહીં આવે પણ તો સહેજ મિક્સ કરતા જઈ અને ચલાવશું ને તો ધીમે ધીમે અંદરથી પડ છૂટા પડતા જશે અને દરેક પૂરી છે ને તે તળાઈ અને છૂટા પડ સાથે ઉપર આવતી જશે. બસ બાકી રહેલા રોલ છે ને તે પણ સાથે ધીમે ધીમે કરી અને ઉમેરી દેવાના છે અને ત્યાર પછી આ રીતે ધીમે તાપે સતત મિક્સ કરતા જઈ અને તળશું. જુઓ જેમ જેમ બધી ફરસી પૂરી તળાતી જશે ને તેમ એક એક પડ ખુલતા જશે અને ઉપર આવતી જશે. સતત તળતા લગભગ 5 થી 7 મિનિટ પછી
એકદમ ક્રિસ્પી અને સાથે તળવામાં હળવી લાગે અને કલરમાં એકદમ ગોલ્ડન બ્રાઉન અને છૂટા પડવાળી ફરસી પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. બસ તળાયેલી પૂરીને હવે તેલમાંથી બહાર કાઢી લઈશું અને ત્યાર પછી ટિશ્યુ પેપર પર રાખી દઈશું, જેથી તેમાંથી રહ્યું સહ્યું તેલ છે ને તે પણ શોષાઈ જાય. આ જ રીતે બાકીના લુવાને પણ વણી અને તે રોલ બનાવી અને તેની પણ પૂરીઓ તળી લેવાની છે. એકદમ નવા શેપ અને સ્વાદ સાથેની આ ફરસી પૂરી બાળકો જો જોશે ને તો તુરંત જ ખાવા માંગશે અને એક ચાખશે ને એટલે બનાવી છે ને એટલી બધી પૂરી પૂરી થઈ જશે અને વળી સ્વાદમાં પણ એટલી ફરસી અને સરસ ને કે મોટી ઉંમરના વડીલો છે ને જેને ચાવવાની તકલીફ છે તે પણ આરામથી ખાઈ શકશે. અને આ બધી ફરસી પૂરી બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 8 થી 10 દિવસ સુધી એ સ્વાદની અને સારી રહે છે. અને હાથમાં લઈ પ્રેસ કરતા જુઓ એકદમ ક્રિસ્પી, તુરંત જ ભૂક્કો થઈ જાય એટલી ફરસી થઈ છે. તો ફ્રેન્ડ્સ, દર વખતે બનાવો એના કરતાં જુદી નવા સ્વાદની આ ફરસી પૂરી આ સાતમ આઠમના તહેવારમાં જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે બધાને આ ફરસી પૂરી ભાવી કે નહીં. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું સાતમ આઠમની નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.